નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પ્રિય યુટ્યુબ ચેનલ પર। આજે આપણે રાજકોટ માર્કેટ યાર્ડના નવા અને 100% સાચા બજાર ભાવની માહિતી મેળવીશું। પાકનું નામ: નીચો ભાવ, ઊંચો ભાવ। કપાસ બીટી 1300 થી 1536। મગફળી જાડી નીચો બજાર ભાવ 1125 થી ઊંચો બજાર ભાવ 1400। મગફળી ઝીણી 1150 થી 1280। તેમજ ઘઉં લોકવનના બજાર ભાવ જોઈએ તો 514 થી 578। તેમજ રાજકોટ માર્કેટ યાર્ડમાં ઘઉં ટુકડાના બજાર ભાવ જોઈએ તો 529 થી 716। જુવાર સફેદ 950 થી 1191। બાજરો 370 થી 460। તુવેર 1400 થી 2350। અડદનો બજાર ભાવ જોઈએ તો નીચો બજાર ભાવ 1350 થી 2050। મગ 1350 થી 1819। તેમજ રાજકોટ માર્કેટ યાર્ડમાં તલીનો બજાર ભાવ જોઈએ તો 2900 થી 3311। એરંડા નીચો બજાર ભાવ 1130 થી ઊંચો બજાર ભાવ 1167। સોયાબીન 900 થી 972। રતસણ 1271 થી 2175। જીરું 9000 થી 10000। ખેડૂત મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો।